હેલો ફૂડીઝ, તો દેવ્યાનીઝ કિચનમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવીશું એકદમ સરળતાથી બની જાય અને ટેસ્ટી પણ બને તેવું ગુવાર બટેટાનું શાક। ગુવાર બટેટાનું શાક તો તમે બનાવતા જ હશો, પરંતુ ઘણા લોકોને ગુવારનું શાક ખાવાથી ગેસ થઈ જતો હોય છે, પરંતુ આજે હું તમને ગુવારના શાકથી ગેસ ન થાય તે રીતે એક સિક્રેટ વસ્તુ નાખીને ગુવારનું શાક બનાવતા શીખવીશ। તો ચાલો આપણે એકદમ સરળતાથી બની જાય તેવું ટેસ્ટી દેશી ગુવારનું શાક બનાવવાનું શરૂ કરીએ। સૌપ્રથમ ગુવારનું શાક બનાવવા માટે અહીં મેં આ રીતનું ઝીણો જે દેશી ગુવાર આવે છે તે 250 ગ્રામ લીધો છે। તેમાંથી અહીં હું 200 ગ્રામ ગુવારનું શાક બનાવવાની છું। આ ગુવારનું શાક સ્વાદમાં મીઠું બને છે। હવે આ ગુવારને મેં પાણી વડે સરસ રીતે સાફ કરી લીધો છે। હવે ગુવારને આપણે વીણીને તૈયાર કરી લેવાનો છે। આ રીતે 4 થી 5 શીંગો હાથમાં લઈ ચપ્પુની મદદથી આ રીતે તેને પાછળના ભાગેથી કાપી લેવાનો છે। હવે આ રીતે બધા જ ગુવારને આપણે વીણીને તૈયાર કરી લેવાનો છે। હવે આપણે તેમાં એક બટેટાને કાપીને નાખવાનું છે। તો બટેટાની છાલ કાઢી તેને ચપ્પુની મદદથી આ રીતે મીડિયમ સાઇઝના પીસીસમાં કાપી લેવાનું છે અને એક ટમેટાને ઝીણું કાપી લેવાનું છે અને સાથે 15 થી 20 લસણની કળીઓને કાપી લેવાની છે। હવે આ શાક બનાવવા માટેની બધી જ સામગ્રી તૈયાર છે। તો હવે શાક બનાવવા માટે આપણે ગેસ ઉપર કુકર મૂકીશું અને કુકરમાં આપણે 2 ચમચા તેલ ઉમેરીશું। હવે તેલ ગરમ થાય એટલે તેમાં ચપટી હિંગ ઉમેરીશું અને તેમાં ગુવાર અને બટેટાને જે કાપીને તૈયાર કર્યા હતા તે ઉમેરી દઈશું અને ચમચાની મદદથી સરસ રીતે મિક્સ કરી અને તેમાં લસણની કળીઓ ઉમેરી દઈશું અને 1 થી 2 મિનિટ સતળાઈ જાય એટલે તેમાં અડધી નાની ચમચી અજમો ઉમેરીશું। આ જ એ વસ્તુ છે કે જે શાકમાં નાખવાથી ગુવારના શાક ખાવાથી ગેસ નથી થતો। હવે સાથે અડધી ચમચી હળદર પાવડર ઉમેરીશું, સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરી બધા જ મસાલાને ચમચાની મદદથી સરસ રીતે મિક્સ કરી લઈએ અને હવે તેમાં કાપેલું ટમેટું ઉમેરી દઈશું અને મિક્સ કરી અડધો ગ્લાસ પાણી ઉમેરીશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું અને કુકરનું ઢાંકણ બંધ કરી 4 થી 5 વિસલ કરી લઈએ અને 5 વિસલ થાય એટલે ગેસની ફ્લેમને બંધ કરી કુકરમાંથી તેની જાતે જ પ્રેશર નીકળવા દઈશું અને પછી કુકરનું ઢાંકણ ખોલી તૈયાર થયેલા શાકને આપણે એક સર્વિંગ ડીશમાં કાઢી લઈશું। તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકતા હશો કે આપણું એકદમ સરસ ટેસ્ટી એવું ગુવાર બટેટાનું શાક તૈયાર છે। તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસિપીઓ ગમતી હોય અને આવી નવી રેસિપીઓ જોવી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં। થેન્ક્સ ફોર વોચિંગ।